નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। એ અંતર્ગત આજે આપણે એક ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેઓ ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે અને ઘણા સમયથી જેઓ સરગવાની ખેતી કરે છે અને સરગવાની ખેતી બાબતે તેઓ વિસ્તૃત માહિતી ધરાવે છે, ખૂબ સારું એવું નોલેજ ધરાવે છે, ખૂબ સારું એવું જ્ઞાન ધરાવે છે। તો આ ખેડૂત મિત્ર આગળથી આપણે સરગવાના બિયારણ વિશેની માહિતી મેળવીશું। તો નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। હવે આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા। અને આપનું સરનામું જણાવો। હું ઓંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। અને આપનો મોબાઈલ નંબર જણાવો। 9909455532। હવે ખેડૂત મિત્રોને જણાવો કે આ સરગવાનું બિયારણ તમે કઈ રીતના તૈયાર કરો છો? બિયારણમાં જો આવી રીતનું ઓછા વાયરસ વાળો છોડ હોવો જોઈએ। હા, વાયરસ ઓછા હોય એવો છોડ એક તો। અને આ દિવાળીને વળતે દિવસે સોંપેલો છે આ છોડ। અને આવરણ જોવો એનું ચાલુ થઈ ગયું, આ માલ ચાલુ થઈ ગયો। લીલવણી સિંગ હોવી જોઈએ, માપ એક સરખું માપની હોવી જોઈએ। અને આ છોડ જોવો, આમાં બધો માલ પાકેલો ઉતારી લીધો છે। આ નાનેથી ને જોવો એની બ્રાન્ચો કેટલી છે અને આવરણ એટલું છે, ઠેઠ લગી આવરણ આપ્યા જ કર્યું। આવરણ જાજુ છે, સાઈઝ એ ખરખી છે, બરાબર? આ બધો પાકલ માલ આમાંથી તૂટી ગયો છે। પકવવા મેક્યો તો આ છોડ। ઓકે ઓકે। અને આવરણ જોવો આનું, નાનેથી ને જ આવરણ, જો અહીંથી ને સિંગું ચાલુ થઈ ગઈ છે એટલેથી। હવે તો આ કેટલા મહિનામાં આમાં ફ્રૂટિંગ ચાલુ થઈ ગયું? હા, જોઈ જો 6 મહિનાનું છે। આ જોઈ શકો છો, 6 મહિનાની અંદર હા હતો, એ વાવણીનો હતો, વાવણીમાં સોંપેલો। ઓકે, હવે તમે આના બિયારણ કઈ રીતના તૈયાર કરો છો એ જણાવો। બિયારણમાં ઓછો વાયરસ હોય, ઝાઝી બ્રાન્ચું હોય અને ટાઈમસર આવતો હોય, ઈ જાત આપણે પસંદ કરેલી છે, બરોબર? ઈ જાત પસંદ કરો છો, પછી આગળ શું પ્રોસેસ કરો છો? આગળની પ્રોસેસ ઈ આગળ દેખાડવી તમને કઈ રીતનું ઈ સિંગું પકવેલી તોડવાની ને એ બધું। ઓકે ઓકે। એને પછી આ પાકી ગઈ છોડવે સિંગું, બરોબર? પછી એને ફોલવી પડે। આ જો છોડવે પાકેલી છે, બરાબર? હવે પછી કઈ રીતના પ્રોસેસ કરશો? પછી હુકવવાની રહેશે કે કેમ? નહીં, હુકાઈ ગયેલી છે છોડવે, એટલે કે છોડવે હુકાઈ જાય, બરાબર? પછી એનું બિયારણ કઈ રીતના તૈયાર કરો છો? આવી રીતે ફોલવી પડે। હા, આ રીતે ફોલી અને એમાંથી બિયારણ કાઢવામાં આવે છે, બરાબર? આવી રીતે આમ આખી ફોલ નાખવાની। હા, અમારો ઉડી જાય, નકર હું ફોલીને બતાવું, બિયારણ બગડે। હા, એ રીતના ફોલી અને એમાંથી બીજ કાઢી લેવામાં આવશે। જો આ રીતના બીજ નીકળી જાય, ભાંગવા ન જોઈએ આના મોલીખડા। હા, મોલીખડા એમને રહેવા જો ને આ રીતના તૈયાર થશે સારી રીતે। જો આ છોડવે પાકે ને એ સારું બિયારણ પાકે। હા, જો કાળું મસ જેવું પાક્યું। હા, ખૂબ સારું છે, જો તૈયાર છોડવે પાકે નહીં, નકોર આ ઉગી જાય બધું। ઓકે, આ રીતના કાઢી લેવાનું, બરાબર? છોડવે પકવેલ છે અને સારામાં સારી જાત છે, બરાબર? અને આ વેરાયટી કઈ છે જણાવો તો। હવે જગદીશભાઈ જણાવો, ખેડૂતોને આવતા વર્ષે જો સરગવાના વાવેતર કરવું હોય તો કઈ વેરાયટી પસંદ કરવી જોઈએ? ઓકે, જોઈ શકો છો, અવડી સિંગ વાવી જોઈએ। હા, હવે હા, કઈ જાત પસંદ કરશો તમે? અવડી જાત। અરે એમાં ઉત્પાદનનું પ્રમાણ કેવું રહે છે? ઉત્પાદનમાં તો સારામાં સારું, કઈ ઘટે નહીં। ઓકે, ઉત્પાદન સારું આવશે। અને બીજું ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ હવે કોઈ વ્યક્તિને, કોઈ ખેડૂત મિત્રને સરગવાનું વાવેતર કરવું હોય તો તમારી આગળથી આ બિયારણ, તમે જે વેરાયટી કીધી એ તમારી આગળથી મળી શકશે કે કેમ? એટલું છે આપણી પાસે। ઓકે, આ જોઈ શકો છો, છોડવાનું નથી હોય, જે 5 કિરા એ છોડવાનું જ છે। ઓકે, જે 5 કિરા છે એ છે, બરાબર? તો ખેડૂત મિત્રોને આ બિયારણ મળી શકશે કે કેમ? હા, જ્યાં સુધી હશે આપણી સુધી, હા ત્યાં સુધી આપીશું, બરોબર? ઓકે। અને જો ખેડૂત મિત્રોને આ બિયારણની જરૂરિયાત હોય તો તમારો સંપર્ક કેવી રીતે કરશે? મારા મોબાઈલ નંબર છે 9909455532। કદાચ ન જોતું હોય ને માહિતી જોતી હોય તો હું આપું છું, બરોબર? હું કઈ એવું નથી કે ભાઈ બિયારણ લે તો જ માહિતી આપું। હવે દૂરના સ્થળે કોઈને બિયારણની જરૂરિયાત હોય તો તમે કેવી રીતે પહોંચાડશો? ઓલ ઇન્ડિયામાં બધે આપણો માલ જાય છે, ઘર સુધી પહોંચી જાય છે, પોસ્ટમાં અથવા કુરિયરમાં, બધી રીતે આપણો માલ જાય છે, બરોબર? ઓકે, તો બિયારણની જરૂરિયાત હશે દૂરના સ્થળે તો પણ પોસ્ટ દ્વારા બધે આપણો માલ જાય છે। ચટણી, હળદર છે, પછી
સરગવાના પાનનો પાવડર છે, શીંગનો પાવડર છે. ઓકે ઓકે. બધી વસ્તુ જાય છે. અને આપણી બધી રીતની જેવી વેતરણ અમે કેમ આ રીતનું કરવી છે કે ભાઈ પાંદડા છે એ વેસ્ટ ન જવા જોઈએ. હા. શીંગું પાકલ હોય ઓલી વધારાની પાકલ એ વેસ્ટ ન જવી જોઈએ. એનો પાવડર બનાવી અને ઘર સુધી પહોંચાડી દેવી છે. અને આ બિયારણ તમે જે તૈયાર કર્યું છે એ ઉગવાની શક્યતા કેવી રહે? આમાં 100% કારણ કે છોડ ઉપર જ પાકાવેલું. ઓકે, એટલે 100% કાઢવી તો આગળ ન પાકવાનું ચાન્સ રહે. ઓકે, એટલે ન ઉગી શકે. બરાબર. અને આ પાકલ સિંગુ છે છોડવે પકવેલું એટલે ઉગવાની શક્યતા જર્મિનેશન 100% રહેશે. બરાબર. બીજી ખાસિયત શું છે આ સરગવાની? આમાં તો એક હરખો જ બગીચો બને છે. આવી રીતનું પાસ કરેલું બિયારણ છે ને એટલે આનો માલ માર્કેટમાં જાય ને એટલે આમાં વીણાટ કરવાની કે પ્રશ્ન કોઈ ઊભો નહીં થાય. બદલામાં માલ નહીં નીકળે. એટલે કે એક સરખી જ સિંગુ નીકળે છે. બરાબર. આવી રીતે જોઈ જુઓ. જોઈ શકો છો, બધી એક સરખી સિંગુ છે. અને તમે જો ખેડૂત મિત્રો વેચાણ કરો ત્યારે તમને ફાયદો થશે. લીલવણી થાય, એકદમ લીલો કલર થાય. અને સ્વાદ કેવો રહે છે આનો? સ્વાદ બહુ મીઠો થાય આનો. અને માર્કેટમાં આની ડિમાન્ડ કેવી છે? માર્કેટમાં જોરદાર ડિમાન્ડ છે PKM1 ની. ઓકે, કેમ કે સાઈઝ એક સરખી હોય છે, લીલો હોય છે અને સ્વાદે ખૂબ સારો હોય છે. બરાબર. અને ભરપૂર માત્રામાં શરીરને જરૂરિયાત એવા તત્વોથી ભરપૂર હશે. બરાબર. ડાયાબિટીસ છે એ બધું આમાં, સ્નાયુના દુખાવા છે, કમરના હાડકાના દુખાવા છે, પછી ન્યુટ્રિશન મેન્ટેન કરે છે, બધી રીતનું કન્ફર્મ થાય છે આમાં. ઓકે ઓકે. જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. થેન્ક યુ.